મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરો જેથી મારા નવા નોટિફિકેશન તમને મળતા રહે. નમસ્તે મિત્રો, મારી ચેનલ ટેસ્ટી એમમાં તમારું સ્વાગત છે. આજે આપણે આમળાને એકદમ સોફ્ટ અને ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય એવા આમળા આથવાના છે. બે અલગ અલગ રીતે આજે આપણે આમળાને આથવાના છે. આમળા આથવા માટે અહીંયા મેં 500 ગ્રામ આમળા લીધા છે. આમળા જ્યારે તમે લો ત્યારે એકદમ સરસ મોટા અને સહેજ પીળા કલરની ડાઘી હોય એવા આમળા લેવાના. એ જો આમળા લેશો તો એમાં ખટાશ બી ઓછી હશે અને આમળામાં રેસા ના હોય એવા આમળાનો જ ઉપયોગ કરવાનો. શિયાળાની ઋતુમાં આમળાનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવો જોઈએ. તમે આમળા આથવીને ખાઓ કે પછી એનો મુરબ્બો બનાવો. આમળાની તમે કોઈ પણ વાનગી કે પછી કોઈ પણ મુખવાસ બનાવીને એનો ઉપયોગ કરી શકો છો. આપણે સૌથી પહેલાં તો આમળાને એકદમ સરસ ચોખ્ખા પાણી ધોઈ અને એને કોરા કરી લઈશું. આમળા કોરા થઈ ગયા પછી આમળાની અંદર જે કટ દેખાય છે ત્યાં આગળ આપણે છરીની મદદથી કટ લગાવી લઈશું. આ રીતે બધા જ આમળામાં કટ લગાવી દેવાનો. આ રીતે કટ લગાવવાથી આમળાની અંદર હળદર અને મીઠું પ્રોપર રીતે ઉતરશે અને આમળા એકદમ જલ્દી તૈયાર થઈ જશે. આ રીતે બધા જ આમળાને તૈયાર કરી લેવાના. આ રીતે આમળાને કટ લગાવીએ ત્યાં સુધી એક બાઉલમાં પાણીને ગરમ કરવા મૂકીશું. પાણી ગરમ કરવા મૂકો એ વાસણ થોડું પોળું લેવાનું જેથી એની અંદર આમળા એડ કરી શકાય. તમે જોઈ શકો છો કે આટલું પાણી ગરમ થાય એટલે એની અંદર બધા જ આમળાને એડ કરી લેવાના. તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે પાણી જ્યારે તમે ગરમ કરો તે એકદમ ઉકળતા પાણીમાં આપણે આમળાને એડ નથી કરવાના. આ રીતે બધા જ પાણીમાં આમળા એડ કર્યા પછી 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને મીઠું અને આમળા આ રીતે સરસ મિક્સ કરી લઈશું. આ જ્યારે તમે આમળાને મીઠું નાખો ત્યારે ગેસની ફ્લેમને તમારે બંધ કરી લેવાની. તમે જોઈ શકો છો કે થોડા પરપોટા જેવું લાગે છે એટલું પાણી ગરમ થાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આની ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું. ઢાંકણ ઢાંકીને 15-1 મિનિટ માટે આમના આમ રહેવા દઈશું. પાણી જ્યાં સુધી ઠંડુ ન થાય ત્યાં સુધી ઢાંકણને બંધ કરીને રહેવા દેવાનું. તમે જોઈ શકો છો કે આમળાનો કલર પણ બદલાઈ ગયો છે અને એક આમળું તમે હાથમાં આ રીતે લઈ અને ચેક કરશો તો એની ઉપરની જે સ્કીન છે એકદમ સોફ્ટ બની ગઈ હશે. તમે જો હલકા હાથે આ રીતે પ્રેસ કરશો તો એની ઉપરની જે સ્કીન છે એ સોફ્ટ થઈ ગઈ હશે. હવે આપણે બંને અલગ અલગ રીતે આમળાને આથી લઈશું. આમળાને આથવા માટે મેં એક કાચની બરણી લીધી છે. કાચની બરણીની અંદર 2 ગ્લાસ ઠંડુ પાણી એડ કરવાનું છે જેથી આમળા જો ગરમ હોય તો એકદમ ઠંડા થઈ જાય. આ રીતે જો તમે આમળા આથીને તૈયાર કરશો તો એ લોંગ ટાઈમ ખરાબ પણ નથી થતા અને ચીકાશ પણ નથી આવતી અને લોંગ ટાઈમ સુધી તમે આમળાને ખાઈ શકો છો. આ આમળા જ્યારે તમે આથો ત્યારે કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો જેથી તમારા આમળા અઠવાડિયા સુધી બગડશે નહીં. પાણી એડ કર્યા પછી અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને 1 ચમચી મીઠું ફરી એડ કરીશું. મીઠાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો. પાણીને ચમચીની મદદથી એક વખત સરસ હલાવી લઈશું. આ બધું જ સરસ મિક્સ થઈ જાય પછી આમળાને એની અંદર એડ કરી લઈશું. આ રીતે જો આમળા તમે આથશો તો 10થી 15 મિનિટમાં આ આમળા તૈયાર થઈ જાય છે અને તમે ઓવરનાઇટ રાખી અને આમળાને બીજા દિવસથી ખાઈ શકો છો. એમાં ખટાશનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું હોય છે. આ શિયાળાની ઋતુમાં આ રીતે તમે પણ એક વખત આમળાને આથીને ચોક્કસ ટ્રાય કરજો અને તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો 1 વીકથી વધારે આમળા જો ચાલે તો તમારે ફરી આ પાણી કાઢી નાખી એમાં હળદર મીઠું અને ફરી નવું પાણી એડ કરી અને ફરીવાર આને આ રીતે બરણી બંધ કરીને રાખી મૂકવાની જેથી તમારા આમળા લોંગ ટાઈમ સુધી બગડશે નહીં. હવે આપણે બીજી રીતથી આમળાને આથીશું. પાણીમાંથી આમળાને કાઢી અને એકદમ ઠંડા થવા દેવાના. આમળા એકદમ ઠંડા થઈ જાય ત્યારે આ રીતે એક પીસ અલગ કરી લેવાના. જ્યારે તમે કોઈ નાના બાળકોને આમળા આપો ત્યારે એ આખું આમળું ખાઈ નથી શકતા તો આમળું આપણું આખું વેસ્ટ જાય છે અને એને ફેંકી દેવું પડે છે.
આ રીતે જો તમે પીસ કરી અને પછી બાળકોને જો આંબળા આપશો તો એ આંબળાનો બગાડ પણ નહીં થાય અને જ્યારે પણ એમને ખાવું હશે ત્યારે આ રીતે નાના નાના એક એક ટુકડા તમે એમને આપી શકો છો. અને આખા દિવસ દરમિયાન તમે આ રીતે એક એક પીસ આપી અને બાળકોને 1 થી 2 આંબળા તમે ખવડાવી શકો છો. આ રીતે મેં બધા જ આંબળાને છૂટા કરી લીધા છે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું તમે એડ કરો ત્યારે ધ્યાન રાખવાનું કે આપણે પહેલાં પણ મીઠું એની અંદર એડ કરેલું છે, એટલે 1/2 ટીસ્પૂનથી પણ ઓછું મીઠું એડ કરવાનું. થોડો સંચર પાવડર એડ કરવાનો, 1/2 ટીસ્પૂન કરતાં પણ ઓછી હળદર એડ કરવાની. આ બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લેવાની. આ બધા જ મસાલાને સરસ મિક્સ કરી લેવાના. જો આની અંદર તમને કાળા મરી પણ ફાવે તો એનો ભૂક્કો પણ તમે એડ કરી શકો છો. એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. આ રીતે બધા જ આંબળાને મિક્સ કરી લેવાના અને કાચની બરણીમાં ભરી અને 1 વીક સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ આંબળાને બનાવીને તમારે ફ્રીજમાં જ સ્ટોર કરવાના, જે 1 વીક સુધી સહેજ પણ બગડશે નહીં. શિયાળાની ઋતુમાં જો તમે આંબળા ખાધા હશે તો એ આંબળાનું પોષણ તમને આખા વર્ષ માટે મળે છે. આંબળાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને એમાં ફાઇબર અને પ્રોટીન્સનું પ્રમાણ પણ વધારે હોય છે, જેના લીધે તમારા હેર પણ ખૂબ જ સરસ થાય છે, આંખોનું તેજ પણ વધે છે અને સ્કિન ઉપર પણ ગ્લો સરસ આવે છે. આંબળાને આ રીતે કાચની બરણીમાં ભરી લીધા પછી એને બંધ કરી અને જ્યારે તમારે એનો યુઝ કરવો હોય ત્યારે આ રીતે શેક કરી અને પછી જ આંબળાનો યુઝ કરવાનો. તમે પણ આ ઋતુમાં એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને આ રીતે અલગ અલગ 2 રીતે આંબળાને આથીને તૈયાર કરજો અને તમને કેવા લાગે તે મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. મારી આ રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરજો, જેથી મારા નવા નોટિફિકેશન સતત તમને મળતા રહેશે. ફરી મળીશું. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.